नमस्कार विद्यार्थियों मित्रों, धोरण 12 विषय गुजराती प्रकरण 5 रामबाण। घणी बार आपणे सांभळता हशो आ शब्द रामबाण इलाज, चिकदी सामान्य रीते निष्फळ नथी जतुं એવું એક બાણ રામ, અક્સિર ઇલાજ રામમાં આવા એક આપણે આરોગ્યની દ્રષ્ટિકોણથી પણ શબ્દો સાંભળતા છીએ। તો આ એક આધ્યાત્મિક રામમાં રામરૂપી બાણ, સાક્ષાત કદાચ રામનો આભાસ કરાવવું એવું એક સ્વરૂપ બાણ, ભક્તિનો બાણ, જે ભક્તિમાં એકદમ ઓળઘોળ છે, ડૂબી ગયો છે, એમાં તલીન છે, એવું રામબાણ નું જે તીર છે એ ભક્તિથી સભર હોય છે। અહીં સર્જક ધના ભગત એ મૂળ નામ તો ધના કેશવ કાકડિયા એનું મૂળ નામ છે। અહીં આ ધના ભગતે આ સમગ્ર પદભજનમાં વિવિધ દ્રષ્ટાંતો આપી રામબાણનું સુંદર રસદર્શન આપણી સમક્ષ મૂક્યું છે, જે કદી નિષ્ફળ નથી જતું। વિવિધ પ્રકારના એવા દ્રષ્ટાંતો, વિવિધ લોકોના દ્રષ્ટાંતો આપ્યા છે, ધ્રુવના, પ્રહલાદ, સુખદેવ, મીરા, નરસિંહ વગેરેના દ્રષ્ટાંત અને કથાઓ થકી કે આ બધા લોકોને રામબાણ વાગ્યા છે। ભક્તિમાં તલીન થયેલા હતા લોકો, મધ્યકાળનો એક સમય જે ભક્તિ સભર કહેવાયો એવો એક સમય। આ સમગ્ર પદ ભજનમાં ભક્તિની વાત એ કેન્દ્ર સ્થાને છે કે વેદ ન હો કહો તો ચાલશે, પણ વેદના જાણો તો બહુ મોટી વસ્તુ છે। એવા છે ને, વેદ ન જાણો તો કાંઈ નહીં, પણ વેદના જાણો એ અહીં વેદના એ સંવેદનાનું કેન્દ્ર બિંદુ બન્યું છે। અહીં રામબાણ એ વેદના નહીં પણ વરદાન રૂપ લાગ્યા છે, દુઃખરૂપી નથી લાગ્યા, વરદાન લાગ્યા છે। રામના બાણ નસીબદાર લોકોને, ઈશ્વરના અંશોને વાગે, અને જેને રામનું બાણ વાગી ગયું એ સંસાર તરી ગયો, એવી કોઠાસુ છે આ કાવ્યનું હાર્દ સ્વરૂપ છે। જે ઈશ્વરના નામે ઓળઘોળ કરે એના માટે જ જીવે, એના માટે જ મરે, અને સમગ્ર રીતે એને સમર્પિત થઈને રહે એવા સાધુ સંતની વાત કરી છે। રામબાણ વાગ્યા વિના મીરા ઝેર કેવી રીતે પીએ, અને મયુર ધ્વજના મસ્તક પર કરવત સી રીતે ફરે, આવી વાત કરીને પણ ધના ભગતે બહુ સરસ મજાની ભક્તિની ઉપાસના કરી છે। સીધા કાવ્યના અંદર પ્રવેશીએ, કાવ્યનો પ્રવેશ કરીએ। રામ બાણ વાગ્યા હોય તે જાણે, પ્રભુના બાણ વાગ્યા હોય તે જાણે, ઓલ્યા મૂર્ખ મનમાં શું આણે, રામ બાણ વાગ્યા હોય તે જાણે। સરસ વાત કરે છે પ્રથમ પંક્તિમાં કે જેને રામના બાણ વાગ્યા હોય એને જ ખબર હોય કે આનંદ શું છે, જીવનનો નિજાનંદ શું છે, જીવનનો ઉલ્લાસ શેમાં સમાયેલો છે, એ જેને રામબાણ વાગ્યા હોય એ જ કહી શકે, પ્રભુના બાણ વાગ્યા હોય એને જ આ આનંદનો
અણસાર થાય, આનંદની પ્રતીતિ થાય. પેલો મૂર્ખ વ્યક્તિ હોય, જે સાવ મૂર્ખ વ્યક્તિ હોય, ગમાર બુદ્ધુ એવો વ્યક્તિ હોય, એ આ રામબાણનો અર્થ શું સમજે? રામબાણ વાગ્યા હોય તે જાણે, કે છે જેને રામના બાણ વાગ્યા હોય તેને જ આ વેદના સંવેદના આનંદ ઉલ્લાસની પ્રતીતિ થાય, અન્યને નહીં. ધ્રુવને વાગ્યા, પ્રહલાદને લાગ્યા, ને ઠરીને બેઠા રે ઠેકાણે, ગર્ભવાસમાં સુખદેવજીને લાગ્યા, એ તો વેદ વચન પ્રમાણ. શું કહે છે કે આ રામરૂપી બાણ ધ્રુવને પણ વાગ્યા, પ્રહલાદને પણ લાગ્યા, આ બધા જ લોકો ભક્તિના ભાવમાં ઠરીને ઠામ થયા, આનંદ પામ્યા. ગર્ભવાસમાં તો સુખદેવજીને પણ લાગ્યા. જ્યારે સુખદેવજી માતાના ગર્ભમાં હતા એ દરમિયાન સુખદેવજીને પણ આ રામબાણ વાગ્યા, અને એના માટે અન્ય કોઈ પ્રમાણ હોઈ ન શકે. શ્રેષ્ઠ પ્રમાણ કયું છે? વેદ વચન. વેદોમાં કહેવાયેલા વચન પ્રમાણે આ તમામ લોકોને આ તમામ વસ્તુ માટે વેદ વચન સાક્ષી છે. ધ્રુવને, પ્રહલાદને અને સુખદેવ માટે વેદ વચન સાક્ષી છે. આ ત્રણેયને, આ તમામ લોકોને રામબાણ વાગ્યા. મોર ધવજ રાજાનું મન હરી લેવા, હરી આવ્યા જે ટાણે, ટાણે એટલે સમય પર, લઈ કરવત મસ્તક પર મેણું, પત્ની પુત્ર બે ઉતાણે. મયુર ધ્વજ નામના રાજાનું મન જીતી લેવા માટે સાક્ષાત હરિ જે સમયે આવ્યા, તે જ સમયે તેઓ તેમનું મસ્તક કરવતથી વહેરવા માંડ્યા, અને તેમના પત્ની અને પુત્ર બંને એ કરવતને તેમના હાથમાંથી ખેંચવાનો પ્રયત્ન, તાણવાનો પ્રયત્ન કરતા હતા કે આ વસ્તુથી ઉઘારો બને, બચાવ કરે. ટૂંકમાં પત્ની અને પુત્ર બંને એ મયુરધ્વજ નામના રાજાને મન હરી લેવા સાક્ષાત હરી આવ્યા, શ્રી હરિ. આમ મોર એવા મયુરધ્વજ કિકારો, બહુ સરસ શબ્દ છે, તો એવા મયુરધ્વજ રાજાના મનને હરી લેવા માટે સાક્ષાત શ્રી હરિ આવ્યા જે તે સમયે, અને એના પર કરવત દ્વારા એનું મસ્તક પર મૂકી અને આ કરવતને છોડવા માટે કોણ પ્રયત્ન કરી રહ્યા હતા? એના માટે પત્ની અને એના પુત્ર બંને જાણે એ પ્રયત્ન કરી રહ્યા હતા. તદઉપરાંત મીરાબાઈ ઉપર ક્રોધ ભરીને, સોરી, ક્રોધ કરીને રાણોજી ખડગ જ તાણે, ખડગ એટલે તરવા, વિષના પ્યાલા ગિરધર લાલે આરોગ્યા, એ તો અમૃતને ઠેકાણે, વિષ પણ અમૃત બની ગયું. ભક્તિની શક્તિ સર્વોપરી છે મિત્રો. મીરાબાઈ ઉપર ક્રોધ કરીને, મીરાબાઈ ઉપર ખૂબ ગુસ્સે, ક્રોધથી ભરાયેલા એવા રાણાજીએ જ્યારે તલવાર ખેંચી તાણી, અને મીરાબાઈને જ્યારે એણે ઝેર આપ્યું, અને એ ઝેર સાક્ષાત એવા શ્રી કૃષ્ણ ગિરધરલાલ અમૃત સમજીને પી ગયા, અને મીરાબાઈને એમણે ગિરધરલાલે સાક્ષાત રક્ષા કરી, કવચ કુંડળ બન્યા. આમ એ વિષ છે, ઝેર છે, એ પણ અમૃત બની ગયું. ક્યારે? ભક્તિના સાધના, ભક્તિની સાધના. અંતે નરસિંહનું દ્રષ્ટાંત આપતા ધના ભગત નોંધે છે કે નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી, ખેપ ભરી ખરે ટાણે. ખરા સમય ઉપર એ દોડી આવ્યા, ખેપ ભરે. આગળ સંત અનેક ઓધાર્યા, એવું ધનો ભગત પૂર આણે. હૃદયથી એણે કહ્યું, ધના ભગતે હૃદયપૂર્વક કહ્યું. શું કહ્યું?
तो प्रभु एवा नरसिंह मेहताए पण हुंडी स्वीकारी, श्री कृष्ण तो नरसिंह मेहता नी हुंडी पण स्वीकारी, चिठ्ठी नाना नी जे आपले करी शके एवी एवी चिठ्ठी हुंडी स्वीकारी, खरा समय दौड़ी ने आव्या, योग्य समय पर ज ए प्रभु साक्षात आव्या। आम अनेक संतों एमने उद्धार कर्यो, प्रभुए श्री हरिए अनेक संतो महंतो अने सदगत आत्मानो, सदगत एवा श्रेष्ठ लोकोनो एमने उघारे उधार्या, एटले उघारे एमने एमनु रक्षण कर्यु, एवं धना भगत हकीकतमां એ જણાવે છે, હૃદયપૂર્વક આ વાતને જણાવતા કહે છે। આમ સમગ્ર આવા ભક્ત અધ્યાત્મ સમાન એવા ભક્તિ કાવ્યમાં રામબાણ રૂપી જેને બાણ વાગ્યા છે એ સમગ્ર સંસારને તરી ગયા છે એવું આ સમગ્ર કાવ્યમાં કવિ ધના ભગતે આપણે સુંદર મજાની રામબાણની શ્રેષ્ઠ ભક્તિ સબર સમજૂતી આપી છે। તો રામબાણ શબ્દના અર્થને કેવા કેવા લોકો સમજી શકે છે, કેવા લોકો નથી સમજી શકતા, એના સંદર્ભે નીચે સ્વાધ્યાયના વિવિધ પ્રશ્નો આપ્યા છે, બે ત્રણ વાક્યોમાં પણ પ્રશ્નો આપ્યા છે, અને સવિસ્તાર જે રામબાણનું પદ છે એનું મર્મ શું છે એ પણ આપણે સમજ્યો, એ તમારા શબ્દોમાં લખવાનો છે, જેને ફરીથી અગાઉ પણ જેમ કહું છું તેમ તમારી અનુકૂળતાથી બહુ જલ્દીથી અન્ય બીજું પ્રકરણ મુકાય એ પૂર્વે, વિડીયોમાં અન્ય પ્રકરણ નિહાળો એ પૂર્વે તમે આ પ્રકરણનો સ્વાધ્યાય અંગત રીતે વોટ્સઅપ પર આપ મોકલશો એવી અપેક્ષા થશે। થેન્ક યુ।